હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું સુરતી ઊંધિયું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો સુરતી ઊંધિયું બનાવવા માટે આપણે એ માટેની સામગ્રી જોઈ લઈશું. સુરતી ઊંધિયું બનાવવા માટે મેં અહીં સુરતી પાપડી લીધી છે 200 ગ્રામ, એટલે કે અઢી કપ જેટલી. જે મેઝરિંગ કપ આવે છે એનાથી જ મેં અઢી કપ માપ્યું છે. આમે એક કપ જેટલા મગફળીના દાણાને ધીમા તાપે શેકીને પછી એને ઠંડા કરીને એના છોતરા કાઢીને મિક્સરમાં કોર્સલી ગ્રાઇન્ડ કરી લીધા છે. 3 મોટી ચમચી જેટલી ટોપરાની છીણ, 6 મોટી ચમચી જેટલું તેલ. આમે તુવરના દાણા લીધા છે 1/3 કપ, એટલે કે 40 ગ્રામ જેટલા. આ લીલા વટાણાના દાણા છે, ફ્રેશ છે, 70 ગ્રામ જેટલા. ઝીણું સમારેલું લસણ છે, જે આપણે જરૂર મુજબ યુઝ કરીશું. આ લીલા ધાણા છે, જે આપણે જરૂર મુજબ યુઝ કરીશું. આદુ અને લસણની પેસ્ટ છે 2 મોટી ચમચી. આ લીલા મરચાંની પેસ્ટ છે 1 મોટી ચમચી. સ્વાદ મુજબ મીઠું, 1 ચમચી જેટલો અજમો લીધો છે. રાઈ અડધી ચમચી. તલ 1.5 મોટી ચમચી જેટલું. આ છે ઊંધિયાનો મસાલો 1.5 મોટી ચમચી. લાલ મરચું 1 મોટી ચમચી. ધાણા જીરું પાવડર 2 મોટી ચમચી. હળદર અડધી ચમચી. ખાંડ 1 ચમચી જેટલી અને હિંગ 1 ચમચી. અને આમે 3 નાની સાઇઝના કેળાને સારી રીતે ધોઈને આ રીતના લૂછીને ટુકડા કરી લીધા છે અને વચ્ચેથી આ રીતે કાપો કરી લીધો છે, જેમ આપણે મસાલા ભરશું. અને આમે એક નાની સાઇઝનું રતાળુને આ રીતે ટુકડા કરીને ચોપ કરી લીધું છે અને એક મોટી સાઇઝનું સક્કર લીધું છે. બંનેની છાલ કાઢીને આ રીતના આપણે ટુકડા કરી લેવાના છે. તમે તમારી પસંદ મુજબ વધારે ઓછું લઈ શકો છો. અને આમે 4 મીડિયમ સાઇઝના રીંગણ લીધા છે. તમે ચાહો તો નાના રીંગણ પણ લઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે મેથીના મુઠિયા બનાવી લઈશું ઊંધિયામાં નાખવા માટે. તો આ બાઉલમાં સૌથી પહેલાં આપણે અડધો કપ જેટલી મેથી નાખશું. મેથીને મેં સારી રીતે ધોઈને એકદમ ઝીણી સમારી લીધી છે. હવે આપણે એમાં 1/3 કપ જેટલો ચણાનો લોટ નાખશું. 1/3 કપ જેટલો ઘઉંનો લોટ નાખશું. તમે ચાહો તો એકલો ઘઉંનો કે એકલો ચણાનો પણ લઈ શકો છો. હળદર ચપટી જેટલી. 1 ચમચી તલ નાખશું. 1 ચમચી લાલ મરચું પાવડર. આમચૂર પાવડર નાખશું અડધી ચમચી. 1 ચમચી ખાંડ નાખશું. સ્વાદ મુજબ મીઠું નાખશું. 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર. આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ છે 1 ચમચી જેટલી. તેલ નાખશું 1 મોટી ચમચી જેટલું. બધું આપણે એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. આ બધી જ સામગ્રીનું મેઝરમેન્ટ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધું છે, તમે જોઈ શકો છો. હવે જો આપણને આમાં પાણીની જરૂર લાગે તો જ આપણે પાણી એડ કરીશું. જો એમને જ બાઇન્ડિંગ આવી જાય તો આપણે પાણી એડ નહીં કરીએ. તો આ થોડુંક ડ્રાય લાગે છે. તો આ થોડુંક ડ્રાય છે, તો આપણે આમાં 1 થી 1.5 ચમચી જેટલું પહેલાં પાણી એડ કરીશું. ચમચીથી જ એડ કરવાનું છે. સારી રીતે મિક્સ કરી જોઈશું. તો સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. હવે આપણે આમાંથી મુઠિયા બનાવી દઈશું. જો તમે ચાહો તો પાણીની જગ્યાએ 1 ચમચી દહીં નાખીને પણ એને બાઇન્ડ કરી શકો છો. તો આ રીતના આપણે મુઠિયા વાળી લેશું. તો બધા જ મુઠિયા આપણે આ રીતના તૈયાર કરી લેશું. મેં બધા જ મુઠિયા તૈયાર કરી લીધા છે. હવે આપણે આને ફ્રાય કરીશું અને મુઠિયા તળ્યા પછી આપણે શક્કરિયા અને રતાળુને પણ ફ્રાય કરી લેવાના છે. તો
તો આ તેલ મેં ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આમાં એક પછી એક આપણે આ રીતે મુઠિયા નાખતા જશું અને ધીમા તાપે આપણે આને લાઇટ બ્રાઉન કરવાના છે. તો તમે જોઈ શકો છો આપણા મુઠિયા સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે. ધીમા તાપે જ આને લાઇટ બ્રાઉન કરવાના છે, નહીંતર અંદરથી કાચા રહેશે. તો આને એક પ્લેટમાં કાઢી લેશું. તો હવે આ સેમ તેલમાં આપણે આ રતાળુને પણ ફ્રાય કરી લેશું. રતાળું ફ્રાય થઈ જાય એ પછી જ આપણે એમાં શક્કરિયા ફ્રાય કરીશું. બંને એકસાથે નથી ફ્રાય કરવાના. તો ધીમા તાપે આને પણ આપણે ફ્રાય કરશું. તો આપણું રતાળું પણ સરસ લાઇટ બ્રાઉન થઈ ગયું છે. આને પણ આપણે એક બાઉલમાં કાઢી લેશું. જો તમને બટાકા પસંદ હોય તો તમે આમાં એક મીડિયમ સાઇઝનો કે 2 મીડિયમ સાઇઝના બટાકા પણ ફ્રાય કરીને નાખી શકો છો, પણ મને પસંદ નથી તો મેં અહીંયા નથી લીધા. હવે આ જ તેલમાં આપણે શક્કરિયા પણ નાખી દઈશું. તો આને પણ આપણે ધીમા તાપે ફ્રાય કરી લેશું. તો તમે જોઈ શકો છો આપણા શક્કરિયા પણ સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે. આને પણ આપણે કાઢી લેશું. તો મેં કુકર ગરમ કરવા મૂકી દીધું છે. હવે એમાં સૌથી પહેલાં આપણે આ પાપડી નાખી દઈશું. મેં બધું જ સારી રીતે ધોઈને લીધું છે. તુવરના દાણા અને વટાણા પણ નાખી દઈશું. બધું સારી રીતે ધોઈને લેવાનું છે. હવે આપણે આમાં 2 કપ જેટલું પાણી નાખશું અને એનું ઢાંકણું બંધ કરીને આપણે મીડિયમ ફ્લેમ પર એક સીટી લગાવી દઈશું. તો જ્યાં સુધી કુકરમાં એક સીટી આવે ત્યાં સુધી આપણે જે રીંગણ અને કેળા હતા એને આપણે ભરી લેશું. તો એ માટેનો મસાલો રેડી કરશું. તો આ 1 કપ મગફળીના દાણાને આપણે જે કોર્સલી ગ્રાઇન્ડ કર્યા હતા એ છે એ નાખશું. 1 મોટી ચમચી જેટલું ટોપરાની છીણ નાખશું. અડધી ચમચી ખાંડ નાખશું. ગરમ મસાલો 1 ચમચી, ધાણા જીરું પાવડર 1 ચમચી, લાલ મરચું 1 ચમચી, સ્વાદ મુજબ મીઠું નાખશું. હળદર નાખશું અડધી ચમચી, લીલા ધાણા 1 ચમચી જેટલા, ઝીણું સમારેલું લસણ 1 ચમચી, આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ છે 1 મોટી ચમચી જેટલી નાખશું. અને આ 1 મોટી ચમચી જેટલું તેલ છે આપણે પછી નાખશું. પહેલાં આપણે આને એક વખત સારી રીતે મિક્સ કરી લેશું હાથથી જ. તો હવે આ તેલ નાખી દેશું એમાં. 1 મોટી ચમચી તેલ છે આ. તો સારી રીતે મિક્સ કરી લેશું. તો બાઇન્ડિંગ આવ્યું નથી હજી, એટલે હજી આપણે 1 ચમચી જેટલું તેલ નાખવું પડશે. તો આ 1 ચમચી જેટલું તેલ છે એને પણ આપણે નાખી દઈશું. એનું બાઇન્ડિંગ આપણે તેલથી જ લાવવાનું છે, પાણી યુઝ નથી કરવાનું. તો સારી રીતે મિક્સ કરી લેશું. અને આ જે મસાલો છે આપણે જાણી જોઈને થોડોક વધારે જ બનાવવાનો છે, જેથી જો એ રીંગણ અને કેળા ભરીને બચી જાય તો આપણે એને શાકમાં પણ નાખી શકીએ. તો આ મસાલો આપણો રેડી છે. હવે આપણે રીંગણ ભરી લેશું. તો આ રીંગણને આપણે સૌથી પહેલાં આ રીતે કાપી લેવાના છે. મેં એને ધોઈ લીધા છે સારી રીતે. તો આ રીતે એનો ઉપરનો ભાગ કાપીને વચ્ચેથી એના 4 ચીરા કરવાના છે. રીંગણ સડેલા નથી એ જોઈ લેવાનું. તો બધા જ રીંગણ આપણે આ રીતે કટ કરી લેશું. તો હવે આ રીંગણમાં આપણે આ મસાલો જે બનાવ્યો હતો એ ભરી લેશું. અને ધ્યાન રાખવાનું છે કે રીંગણ આપણું તૂટે નહીં. તો બધા જ રીંગણમાં આપણે આ રીતના મસાલા ભરી લેવાના છે. અને સેમ એ જ રીતના આપણે આ કેળામાં પણ મસાલો ભરી લેશું. કેળામાં આપણે વધારે મસાલો નથી ભરવાનો, નહીં તે તૂટી જશે, 2 ભાગ થઈ જશે. તો બસ સહેજ જ મસાલો ભરશું. તો આ બંનેમાં મસાલો ભરીને તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો મેં રીંગણ અને કેળામાં મસાલો ભરી લીધો છે. અને આ આટલો મસાલો આપણો વધી ગયો છે, બચી ગયો છે, જે આપણે જાણી જોઈને વધારે જ બનાવ્યો હતો. હવે આપણે આને શાકમાં નાખશું. તો આપણી પાપડી ને વટાણા બધું જ સારી રીતે બોઇલ થઈ ગયું છે. એક સીટી મેં મીડિયમ ફ્લેમ પર લગાવી હતી. તો હવે આપણે આનું બધું જ પાણી નિતારી લેવાનું છે. તો હવે આપણે સબ્જી બનાવશું. તો આમાં આપણે 6 મોટી ચમચી જેટલું તેલ નાખશું. ઊંધિયું બનાવવા માટે તેલ થોડુંક વધારે જ યુઝ થાય છે. તો જેવું તેલ ગરમ થઈ જાય એમાં આપણે અજમો નાખશું.
અજમો સહેજ સતળાય એટલે એમાં રાઈ નાખવાની છે. તલ નાખી દેશું. હિંગ નાખશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે જેથી કંઈ બળી ના જાય. હવે આદુ લસણની આપણે પેસ્ટ નાખશું આમાં. લીલા મરચાંની પેસ્ટ પણ નાખી દેશું. તો હવે સારી રીતે મિક્સ કરીને આ બંને આપણે જે પેસ્ટ છે એને 1 મિનિટ સુધી ધીમા તાપે સાંતળી લેવાની છે. તો આપણી પેસ્ટ સારી રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે આમાં ટોપરાનું છીણ નાખશું અને જે આપણો મસાલો બચી ગયો હતો રીંગણ અને કેળાવાળો એ નાખી દેશું આમાં. સારી રીતે એક વખત મિક્સ કરી લેશું. હવે આપણે આમાં હળદર નાખશું. લાલ મરચું નાખશું. બધા મસાલા અત્યારે જ નાખી દેવાના છે. ધાણા જીરું પાવડર નાખશું. ખાંડ નાખશું. સ્વાદ મુજબ મીઠું નાખશું. અત્યારે હું 1 જ ચમચી નાખું છું. મીઠું તમે પછી ચાખીને પણ એડજસ્ટ કરી શકો છો. તો સારી રીતે એક વખત મિક્સ કરી લેશું. હવે આપણે જે બોઇલ કરેલી પાપડી, તુવર અને વટાણા હતા એ આમાં નાખી દેશું. પાણી મેં નિતારી લીધું છે. જે ફ્રાય કરેલા શક્કરિયા અને રતાળુ હતા એ પણ આપણે એમાં નાખી દેશું. બધું એક વખત સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો મેં બધું જ સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે આમાં 1 કપ જેટલું પાણી નાખશું. તો હવે આ 1 કપ જેટલું પાણી મેં નાખી દીધું. હવે એમાં આપણે ઢાંકણ ઢાંકીને 5 મિનિટ સુધી એને ધીમા તાપે કૂક કરવાનું છે. તો મેં પેનને બીજા ગેસ પર ટ્રાન્સફર કરી લીધું છે અને અહીંયા એક કુકર મૂકી દીધું છે. એમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ નાખવાનું છે. જેવું તેલ ગરમ થઈ જાય કે આપણે એમાં જે પેલા ભરેલા રીંગણ હતા એ નાખી દેશું. આ રીંગણને આપણે મીડિયમ ફ્લેમ પર ઢાંકણું ઢાંકીને 1 સીટી લગાવવાની છે. તો પહેલાં એને એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. અડધો કપ જેટલું આપણે એમાં પાણી નાખશું. ડાયરેક્ટ તેલમાં નથી કૂક કરવાનું, નહીં તો ચોંટી જશે. તો અડધો કપ પાણી નાખીને હવે આપણે કુકરનું ઢાંકણું ઢાંકીને મીડિયમ ફ્લેમ પર 1 સીટી લગાવી દેશું. તો 1 સીટી લાગી ગઈ છે. હવે આપણે આને ખોલી લેશું અને આપણે રીંગણને ચેક કરી લેશું. આપણે આને ટોટલી કૂક નથી કરવાના, કારણ કે આ પેનમાં પણ પાછળથી કૂક થશે તો પછી તૂટી જશે. તો એને સહેજ જ કૂક કરશું. તો આ પેનમાં હવે 5 મિનિટ થઈ ગઈ છે. ખોલી લેશું ઢાંકણું. મેં એને વચ્ચે એક વખત હલાવી લીધું હતું જેથી નીચે ચોંટી ના જાય. તો એક વખત સારી રીતે મિક્સ કરીને જે પેલા રીંગણ આપણા હતા એ અંદર નાખી દેશું. પાણીની સાથે જ નાખવાના છે. રીંગણ થોડીક મોટી સાઇઝના છે તો એને 1 સીટી લગાવવી પડી. જો એકદમ જ નાની સાઇઝના તમે લેશો તો એમ જ કૂક થઈ જશે. તો હવે આપણે ફરીથી ઢાંકણ ઢાંકીને 5 મિનિટ સુધી આને કૂક થવા દેશું. ત્યાં સુધી આપણે કેળાને સેલો ફ્રાય કરી લેશું. તો આ પેનમાં મેં થોડુંક તેલ નાખી દીધું છે. તો આ કેળા આપણે એક પછી એક તેલમાં નાખતા જશું આ રીતે. અને આપણે સેલો ફ્રાય જ કરવાના છે. જો તમે એને ડિરેક્ટ ડીપ ફ્રાય કરશો તો બધો જ મસાલો અલગ થઈ જશે. તો એક વખત હળવા હાથે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો આપણા કેળા સરસ સેલો ફ્રાય થઈ ગયા છે. વચ્ચે વચ્ચે મેં એને આવી રીતે ફેરવતા રહ્યું હતું. તો હવે આપણે આને કાઢી લેશું એક પ્લેટમાં. તો 5 મિનિટ પછી આપણે આ ઢાંકણું ખોલી લેશું. મેં વચ્ચે એક વખત એને હલાવી લીધું હતું જેથી નીચે ચોંટે નહીં. એક વખત સારી રીતે મિક્સ કરી લેશું.
તો હવે આપણે આમાં જે પેલા મેથીના મુઠિયા બનાવ્યા હતા એ નાખી દઈશું. 2 મુઠિયાને મેં આ રીતે તોડી લીધા છે અને બાકીના એમ જ રહેવા દીધા છે. તો એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. કેળા આપણે અત્યારે એડ નથી કરવાના, અને આપણે લાસ્ટમાં એડ કરશું. થોડુંક લીલું લસણ 2 ચમચી જેટલું નાખશું. 1 ચમચી જેટલા લીલા દાણા નાખશું. અને આ 1.5 મોટી ચમચી જેટલો ઊંધિયાનો મસાલો છે એ નાખશું. આ તમને કોઈ પણ દુકાનમાં ઇઝીલી મળી જશે. ઊંધિયાનો મસાલો આપણે અત્યારે જ નાખવાનો છે, જેથી બધી જ ચીજોમાં એ કોટ થઈ શકે. તો સારી રીતે હળવા હાથે મિક્સ કરી લેશું. ધ્યાન રાખવાનું છે કે આપણું રીંગણને બધું તૂટે નહીં. તો આને ફરીથી આપણે સ્લો ફ્લેમ પર ઢાંકણું ઢાંકીને 3 મિનિટ માટે કૂક કરીશું. 3 મિનિટ થઈ ગઈ છે. આપણે ઢાંકણું ખોલી લેશું. એકવાર ફરીથી એને મિક્સ કરી લેશું. અને આપણા જે રીંગણ હતા એને આપણે ચેક કરી લેશું. તો આ રીતે ચપ્પુથી જુઓ, સરસ આપણા રીંગણ પણ કૂક થઈ ગયા છે. અને આપણા દાણાને પણ ચેક કરી લેશું. તો દાણા બધું જ સરસ રીતે કૂક થઈ ગયું છે. હવે આપણે આને વધારે મિક્સ નથી કરવાનું. તો આમાં આપણે કેળા નાખી દઈશું. કેળા નાખીને વધારે મિક્સ નથી કરવાનું, નહીંતર તૂટી જશે. તો હવે એના પર ઢાંકણું ઢાંકીને ફક્ત 2 મિનિટ માટે આપણે કૂક કરીશું. તો 2 મિનિટ પછી એકવાર હળવા હાથે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. કેળા અને રીંગણ તૂટે નહીં એનું ધ્યાન રાખશું. તો હવે એમાં આપણે લીલા ધાણા નાખી દઈશું 1 ચમચી જેટલા. અને 2 ચમચી જેટલું લીલું લસણ પણ નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણું સુરતી ઊંધિયું રેડી થઈ ગયું છે. તો હવે આપણે આના પર ઢાંકણ ઢાંકીને ગેસની ફ્લેમ બંધ કરીને એમ જ સ્ટીમમાં એને 5 મિનિટ માટે રહેવા દેશું. ગેસ બંધ કરી દીધો છે મેં. તો 5 મિનિટ માટે મેં એને એમ જ સ્ટીમમાં રહેવા દીધું હતું. હવે આપણે આને સર્વ કરી લેશું. ખૂબ જ ટેસ્ટી ઊંધિયું બન્યું છે. તમે આને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું સુરતી ઊંધિયું, જેને તમે રોટલી, પરાઠા કે પૂરીની સાથે ખાઈ શકો છો. લોકો આને પૂરીની સાથે ખાવાનું વધારે પસંદ કરે છે. આને બનાવવામાં થોડીક મહેનત લાગે છે અને સમય પણ વધારે લાગે છે, પણ આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.